અમદાવાદમાં રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પરંપરા પ્રમાણે રથયાત્રા પૂર્વે જળયાત્રાનું આયોજન કરાય છે. 4 તારીખે યોજાનારી જળયાત્રાને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરાય છે. જળયાત્રા મંદિરથી સોમનાથ ભૂદરના આરે જશે તો અહીં મંત્રોચ્ચાર સાથે જળની પૂજા કરાશે. જળયાત્રાની તૈયારીના ભાગરૂપે સાબરમતી નદીમાં સફાઈની કામગીરી પણ હાથ ધરાય છે. આવતીકાલે જળયાત્રા છે અને જળયાત્રાની તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. નિજ મંદિરથી ભગવાન જગન્નાથ બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીને લઈ અને તેમને સાબરમતી સોમનાથ ભૂદરના આરે આવે છે. ત્યાં જળની પૂજા છે તે કરવામાં આવે છે. સાબરમતી નદીનું પવિત્ર જળ લેવામાં આવે છે અને 108 કળશમાં જળ લઈ અને નિજ મંદિર જાય તે પહેલા ભૂદરના આરે મંત્રોચ્ચાર સાથે વિધિ કરવામાં આવતી હોય છે. ગૃહમંત્રી પણ ઉપસ્થિત રહેતા હોય છે, સાધુ સંતો અને ભક્તો પણ ઉપસ્થિત રહેતા હોય છે. આ સોમનાથ ભૂદરનો આરો છે અને ત્યાં અત્યારે તૈયારીઓ છે તે ચાલી રહી છે. આવતીકાલે સવારે છે જળયાત્રા નીકળશે, અહીં પૂજા કરવામાં આવશે. ત્યારબાદ જળને છે ગાજતા વખતે નિજ મંદિર લઈ જવામાં આવશે અને નિજ મંદિર ભગવાન જગન્નાથનો છે જલાભિષેક થાય છે અને ત્યારબાદ ભગવાન જગન્નાથ છે તે મોસાળ જતા હોય છે. કેમેરામેન હિરેન સાથે વિપુલ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પહેલા થતી જળયાત્રાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. 146મી રથયાત્રા પહેલા જમાલપુર મંદિર પરિસર અને રથનું ચેકિંગ હાથ ધરાયું. શહેરમાં રથયાત્રાની તૈયારીના ભાગરૂપે સુરક્ષા બંદોબસ્તના પહેલા લેયરમાં ટીમ ગોઠવવામાં આવી. રથયાત્રા પહેલા બોમ્બ સ્ક્વોડની ટીમે સઘન ચેકિંગ શરૂ કર્યું.